હેલો એવરીવન, કેમ છો? મારી ચેનલ ધ કુકિંગ એટ હોમમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતી પરંપરાગત મીઠાઈ ચૂરમાના લાડુ। આ ચૂરમાના લાડુ લગભગ બધાને ખૂબ જ પસંદ હોય છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। લાડુ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલો જાડો ઘઉંનો લોટ લીધો છે, તેને આપણે ભરડેલું પણ કહીએ છીએ। હવે આપણે એમાં ઘીનું મોણ લઈને બરાબર મિક્સ કરવાનું છે। અહીં મેં પહેલાં 3 ચમચી જેટલું ઘીનું મોણ લીધું છે, પછી જરૂર પડે એમ હું એડ કરીને મિક્સ કરીશું, કારણ કે મુઠ્ઠી વડે એટલું આપણે મોણ લેવાનું છે। ઘણા તેલનું મોણ લેતા હોય છે, પરંતુ ઘીનું મોણ લઈને જો લાડુ બનાવીએ તો લાંબો સમય સુધી પડી રહે તો પણ વાંધો નથી આવતો, અને જો તેલનું મોણ લીધું હોય તો લાડવામાંથી લાંબા સમય પછી તેલની સ્મેલ આવે છે। એટલે જો બને તો ત્યાં સુધી ચૂરમાના લાડુ ઘીનું મોણ લઈને જ બનાવવાના। તો હજુ મુઠ્ઠી બરાબર નથી વળતી, હજુ મોણની જરૂર છે, તો ફરીથી મેં અહીંયા 3 થી 4 ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને બરાબર મિક્સ કરી લઈશું। તો બસ આ રીતે મુઠ્ઠી વડે એ રીતે લોટને કરમવવાનો છે। ગુજરાતીમાં લોટમાં આ રીતે મોણ મિક્સ કરવું એને લોટ કરમવવો એવું કહે છે। હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધી લઈશું। અહીં લોટ આપણે બને એટલો કાઠો જ બાંધવાનો છે, તો થોડું થોડું પાણી લઈને લોટ બાંધીશું। તો બસ આ રીતે લોટ બાંધીને 10 થી 15 મિનિટ સુધી આપણે એને ઢાંકીને બાજુ પર મૂકી દઈશું, જેથી કરીને જે જાડો લોટ છે એ પાણી બરાબર શોષી લે। તો અહીંયા મેં 15 મિનિટ સુધી લોટને બાજુમાં રાખ્યો હતો। હવે આ લોટને ફરીથી હું 5 થી 6 મિનિટ સુધી મસળી લઈશ। હવે એમાંથી નાનો થોડો લોયો લઈને આપણે આ રીતે હાથની વચ્ચે દબાવીને સરસ મુઠ્ઠીઓ તૈયાર કરી લઈશું। તો આપણે એને હાથની વચ્ચે આંગળીઓની મદદથી એકદમ કડક દબાવીને મુઠ્ઠિયા તૈયાર કરવાના છે। બસ આ રીતે બધા જ મુઠ્ઠિયા તૈયાર કરી લઈશું। હવે તળવા માટે મેં અહીંયા ઘી ગરમ કરવા પહેલાં મૂકી દીધું હતું। અહીં તળવા માટે હું ઘીનો ઉપયોગ જ કરીશ। હવે ગરમ ઘીમાં થોડા થોડા મુઠિયા એડ કરી અને આપણે તળી લઈશું। મુઠિયા આપણે લો ટુ મીડિયમ ફ્લેમ પર તળીશું, જેથી કરીને અંદર સુધી વ્યવસ્થિત રીતે ચડી જાય। મુઠિયા આપણે ઘીમાં ઉપર નીચે હલાવીને વ્યવસ્થિત રીતે બધી બાજુથી ચડે એવી રીતે ચડવી લઈશું। તો એકદમ કાળા થઈ જાય ત્યાં સુધી આપણે નથી તળવાના, બસ આ રીતે થોડા બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી તળી લઈશું। તો બધા જ મુઠિયા મેં તળી લીધા છે। હવે મુઠિયાને આ રીતે દસ્તાની મદદથી હું તોડીશ, કારણ કે ગરમ ગરમ છે એકદમ। આપણે એને આ રીતે તોડી અને ઠંડા થવા રાખી લઈશું। મુઠિયાનું આપણે એકદમ ઝીણું હોય એવું ચૂરમું બનાવવાનું છે, એટલા માટે ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે। જો ગરમ ગરમ મુઠિયાને આપણે મિક્સચર જારમાં ક્રશ કરીએ તો પાણી વળે છે અને એકદમ લગદા જેવું થઈ જાય છે, એટલે મુઠિયાને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે। તો મુઠિયા ઠંડા થઈ ગયા છે અને મેં એને હાથથી આ રીતે એકદમ તોડીને ઝીણા કરી લીધા છે। હવે આ ભાગેલા મુઠિયાને હું મિક્સચર જારમાં એડ કરી અને એકદમ પાવડર જેવું ચૂરમું બનાવી લઈશું। તો અહીંયા મેં બતાવ્યું છે એવું એકદમ ઝીણો લોટ થાય એવી રીતે આપણે ક્રશ કરવાનું છે। એને આ રીતે મોટા વાસણમાં કાઢી લઈશું અને બધા જ મુઠિયાનો આ રીતે ઝીણો લોટ તૈયાર કરી લઈશું। મુઠિયાનો આ રીતે તૈયાર કરેલા લોટને આપણે ચૂરમું કહીએ છીએ। તો બસ મેં બધું જ ચૂરમું તૈયાર કરી લીધું છે। હવે આપણે ગોળનો પાયો બનાવવાનો છે। તો જે ઘીમાં મેં મુઠિયા તળ્યા હતા એમાંથી મેં થોડું ઘી કાઢી લીધું હતું અને જરૂર પૂરતું ઘી રાખ્યું હતું। હવે એમાં જરૂર પ્રમાણે ગોળ એડ કરીશું। અહીંયા મેં 300 ગ્રામ જેટલો ગોળ એડ કર્યો છે। તમને જેવું ગળપણ ભાવે છે એ પ્રમાણે તમે ગોળ લઈ શકો છો। આપણે અહીંયા ગોળને એકદમ કડક થાય, ચાસણી થાય ત્યાં સુધી નથી ગરમ કરવાનો, ખાલી ગોળને પીગાળવાનો જ છે। અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખીશું
અને હું કરું છું એ રીતે આપણે ગોળને ભાગતા જઈશું અને પીગાળતા જઈશું. તો ગોળને પીગાળતા 5 મિનિટ જેટલો ટાઈમ લાગે છે. આપણે આ રીતે હલાવીને જ ગોળને પીગાળી લઈશું. તો બસ અહીંયા બધો જ ગોળ મારો પીગળી ગયો છે અને હું ગેસની ફ્લેમ ઓફ કરી દઈશ. આપણે એમાં બબલ પણ નથી થવા દેવાના. ગેસની ફ્લેમ ઓફ કર્યા પછી એમાં હું દ્રાક્ષ એડ કરી દઈશ. દ્રાક્ષ આ રીતે ઘીમાં એડ કરવાથી સોફ્ટ થઈ જાય છે. હવે મેં જે લોટનું ચૂરમું તૈયાર કર્યું હતું એમાં પીગાળેલો ગોળ એડ કરી દીધો છે. ગોળ એડ કરતી વખતે મારો કેમેરો ઓફ થઈ ગયો હતો તો એ વિડીયો આવ્યો નથી, પરંતુ એકદમ સિમ્પલ પ્રોસેસ છે. તો આપણે જે મુઠિયાનું ચૂરમું તૈયાર કર્યું હતું એમાં પીગાળેલો ગોળ એડ કરી અને ઇનિશિયલી મેં એને ચમચીની મદદથી બરાબર મિક્સ કર્યું હતું અને થોડું ઠંડુ થયા પછી હાથથી બરાબર મિક્સ કર્યું છે. મેં અહીંયા કાજુ બદામ તથા ખસખસ ચૂરમામાં જ એડ કરી દીધી છે. તો આ રીતે હાથથી બરાબર મિક્સ કરી લઈશું. જો ક્યાંય તમને ગોળની કણી લાગે તો એ પણ હાથથી ભાગી દઈશું. બસ બરાબર મિક્સ કર્યા પછી અહીં મેં બતાવ્યું છે એ પ્રમાણે હાથમાં થોડું ચૂરમું લઈને મસ્ત નાનો લાડુ તૈયાર કરી લઈશું. તો આ રીતે બધા જ લાડુ તૈયાર કરી દઈશું. તો આ લાડુ બનાવવા માટે ફક્ત 20 થી 25 મિનિટનો ટાઈમ જોઈએ છે. ફટાફટ લાડુ બનીને તૈયાર થઈ જાય છે. હું તમને અહીં તોડીને લાડુ બતાવીશ. તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ લાડુ બન્યા છે. તો તમે પણ જરૂરથી બનાવો અને મને કમેન્ટ કરી જણાવો. તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક્સ ફોર વોચિંગ.